માં માફ કરજે, ક્ષમા કરજે. હું ન જાણતો હતો કે તું જગજનની માં છો, કલ્યાણી માં છો, ખમ્માવાળી માં. માફ કરજે. મેં એવું પણ માન્યું હતું કે માં જ્યારે મારા ઘરમાં બાળ સંતાન નહોતો ત્યારે માં કાળિકા દુખડાના દુઃખ હરનારી માં. હા માં. બસ દીકરા બસ. માં મને કેટલી વાર માં કરીને પુકાર કરો છો દીકરા. માં દીકરા જે મારાથી ભૂલ થઈ છે માં તે ક્ષમા કરજો માં. દીકરા માં હું તો જગજનની માં છું રે મારા વાલા. માં હું તો જગજનની માવડી છું દીકરા. હા માં. ને મને વારંવાર માં કરીને ક્ષમા માંગે છે દીકરા. હા માં. હું તો જગજનની માં છું દીકરા. ને મારા દીકરાને હું કદી ક્ષમા ન કરું, હું કદી મારા હૃદયે ન લગાડું એવું થઈ શકે છે દીકરા. મારા દીકરા હા ગામડીએ જોતો મારા દીકરા બધાએ જોઈને ચકિત થયા છે. ક્યાં કરી રહ્યા, આ શું કરવા માંડ્યા ને આ હું લગાડ્યું દીકરા. હે મારા દીકરા, હું તો ગડપાવાની માં કાળકા, માં કાળી ને કલ્યાણી, જગજનની, જગતની રખવાડી દીકરા. દીકરા જ્યારે જ્યારે જગતીય સંકટ આવ્યું તું દીકરા, ત્યારે જ મારા દીકરાઓ મારા બાલુડા માટે આજ ભેડિયામાં આખા જગતને ગુંડાળીને હું સંતાવી રાખ્યું તું. ક્યાં કે મારા બાલુડાને કશું હની ના વાંચે, હની ના પહોંચે દીકરા. મારા વહાલા હાજે આગળ પાવાની કાળકા ખમા કરી ખબકારા કરતી હાજી આ ગામડીએ આ ધરતીએ હજરા હજર થઈ છે મારા વહાલા. મારા દીકરાના મોઢેથી શબ્દો નીકળ્યો કે હે માં
આજે તને આવવું પડશે, હા માં, આજે તને આવવું પડશે. તારા ભગતની રાજ રાખવા માટે આવવું પડશે એવું શબ્દ નીકાળ્યું તું દીકરા. હા માં, માટે મને અહીં હાજર થવા પડ્યું મારા વહલા હા માં, દીકરા. માં, પણ આ ગામડીએ મારા દીકરા દીકરીઓને હું આપવા માટે આવી છું દીકરા. હા માં, મનમાં શંકા લઈને આવશે તો શંકા ભરાઈ જશે, ને ચોખ્ખું મન લઈને આવશે, હા માં, ચોખ્ખા મનથી માંગશે. માં, આ કાળકાની ચરણીએથી લેતા જાહે દીકરા, હા માં, પણ ખાલી હાથો ન જહે. હા માં, આ કાળકાની મોઢેથી નીકળેલો શબ્દ કદી વાયા ન જાય દીકરા, હા માં, કદી નિષ્ફળ ન જાય હા માં, દીકરા. માં, હે મારા વહાલા, હા માં, મારા કાળજાના ટુકડાઓ, આજે તમને સૌને હું ખોળે લઉં છું હા માં, ને સત પ્રણામ કરી હું તમને આજે આપું છું દીકરા. હા માં, લે મારા સરણી આવી, હા. માંગી લે મારા વહાલા, માંગી લે મારા દીકરા, હા. માંગી લે. માં, આ નવરંગ ચુંદડી મેં માન્યું હતું કે જ્યારે મારા ઘરમાં સંતાન આવશે તો આ નવરંગ ચુંદડી ચડાવીશ. માં, બે હાથ જોડીને ત્રીજું મસ્તક નમાવીને ક્ષમા માંગુ છું. માં, આ નવરંગ ચુંદડી ચડાવું છું અને મને ક્ષમા કરજો માં.